હેલો એવરીવન, આજે આપણે આ વિડીયોમાં વર્ડપેડમાં ફાઇલ ટેબ વિશે જાણવાનું છે. તો આગળ આપણે વર્ડપેડ શું છે બરાબર અને તેનો સ્ક્રીનના ભાગોનો વિશે વિગતવાર માહિતી આપણે જોઈ લીધી. તો આજે આપણે વર્ડપેડમાં કે તમારે ફાઇલ ટેબ છે તો ફાઇલ ટેબમાં કયા કયા કમાન્ડ્સ છે તેનો ઉપયોગ આપણે જોવાનો છે. તો સૌપ્રથમ આપણે જોઈશું કે જેવું મેં અહીંયા ફાઇલ ટેબ પર ક્લિક કરું છું તો મને ફાઇલના ઉપયોગી થાય તે રીતના કમાન્ડ્સ અહીં આપણને જોવા મળે છે. જે રીતે કે પહેલું છે ન્યૂ કમાન્ડ, બરાબર. હવે જે પણ કમાન્ડ છે બધા કમાન્ડ્સની શોર્ટકટ કીઝ હોય છે, રાઈટ. ન્યૂ કમાન્ડ, ઓપન, સેવ, બરાબર. તો એ બધાની શોર્ટકટ્સ કી છે અને અમુક કમાન્ડ છે જેની શોર્ટકટ્સ કી નથી, જેથી કે સેવ એઝ, પેજ સેટઅપ, બરાબર, સાઇન મેલ, અબાઉટ વર્ડપેડ. તો એના વિશે શોર્ટકટ નથી. જે કમાન્ડ્સ વિશે શોર્ટકટ કીઝ છે એ હું તમને કહીશ. તો ન્યૂ કમાન્ડ પર ક્લિક કરવાથી વર્ડપેડમાં આપણે કોઈ નવી ફાઇલ બનાવી શકીએ છીએ, બરાબર. આ મુજબ હવે ફાઇલમાં જે પણ ફાઇલ આપણે આગળ બનાવી છે તેને ઓપન કરવી છે. સેવ કરેલી ફાઇલને આપણે ફરીથી ઓપન કરવી છે તો ઓપન કમાન્ડનો ઉપયોગ કરીશું, રાઈટ. તો ઓપન કમાન્ડ પર ક્લિક કરવાથી આ રીતનું ડાયલોગ બોક્સ ઓપન થશે. ત્યાંથી તમારે કોઈ પણ વર્ડપેડની ફાઇલ ક્યાં તો માઇક્રોસોફ્ટ વર્ડની ફાઇલને તમે સિલેક્ટ કરી શકો છો. હું તમને અહીં બતાવું છું એક એક્ઝામ્પલ. જે પણ ફાઇલ હશે તેનાથી તમે ઓપન કરી શકો છો, બરાબર. તો આ મુજબ આપણે જે તે ફાઇલ હોય તે ફાઇલ સિલેક્ટ કરીને અહીંથી ઓપન કમાન્ડ પર ક્લિક કરવાથી, ઓપન બટન પર ક્લિક કરવાથી તે ફાઇલ ઓપન થઈ જશે. ત્યારબાદ સેવ કમાન્ડ છે. સેવ કમાન્ડની શોર્ટકટ કી છે Ctrl+S, એટલે કે ડોક્યુમેન્ટને તમારે સેવ કરવું હોય તો સેવ કરી શકો. હવે મારે તમને એક વાત જણાવી છે કે જેવું તમે સેવ બટન પર ક્લિક કરો તો સેવ કમાન્ડ પર ક્લિક કરો તો સેવ એઝ ડાયલોગ બોક્સ ઓપન થાય, બરાબર. અને ફાઇલનું નામ આપવાનું હોય છે અને જે તમારી ફાઇલ જે સેવ થાય છે તે કયા ટાઈપમાં સેવ થાય છે તો આરટીએફ એટલે રીચ ટેક્સ્ટ ફોર્મેટ, રાઈટ. તો અહીં આપણે ફાઇલનું ખાલી ફક્ત નામ લખવાનું છે કારણ કે એક્સટેન્શન એ ઓટોમેટિક લઈ લેશે, રાઈટ. તો હું અહીં આપું છું કે માય ફર્સ્ટ ડોક્યુમેન્ટ, બરાબર. આ મુજબ મેં એક ફાઇલનું નામ આપ્યું, રાઈટ. અને ફાઇલને તમે ડેસ્કટોપ પર સેવ કરી શકો છો, કાં તો તમારો કોઈ પર્ટિક્યુલર ફોલ્ડર હોય તો એ ફોલ્ડરમાં તમે એને સેવ કરી શકો છો. એપ ડ્રાઈવમાં મારું જે ફોલ્ડર બનાવ્યું છે તેમાં હું એને સેવ કરીશ. ઓકે, એનાથી સેવ. ઓકે, તો તમે જોઈ શકો છો જેવું મેં ડોક્યુમેન્ટને સેવ કર્યું તો અહીં માય ફર્સ્ટ ડોક્યુમેન્ટ ટાઇટલ બાર પર મારું નામ આવ્યું. તો જે ફાઇલનું નામ હતું તે ફાઇલનું નામ આવી ગયું. અને જ્યારે ફાઇલ સેવ નહીં હતી ત્યારે અહીંયા ફાઇલનું નામ શું હતું, ફક્ત ડોક્યુમેન્ટ. હવે મારે સેવ એઝ કરવું છે. સેવ એઝ કમાન્ડનો ઉપયોગ 3 રીતે થાય છે કે તમે એક સેવ એઝ કમાન્ડથી ફાઇલને કોઈ બીજી જગ્યા પર સેવ કરી શકો છો. આ પહેલો ઉપયોગ. બીજો ઉપયોગ કે એને કોઈ બીજા ફોર્મેટમાં તમે સેવ કરી શકો છો, ઓકે. અને ત્રીજો ઉપયોગ એ કે તમે ફાઇલને જ્યારે રિનેમ કરીને નામ બદલવું હોય ત્યારે પણ સેવ એઝ કમાન્ડનો ઉપયોગ કરી શકો. તો આ મુજબ 3 કમાન્ડ આપણે 3 ઉપયોગ સેવ એઝ કમાન્ડની મદદથી 3 ઉપયોગ કરી શકીએ છીએ, બરાબર. હવે માની લો કે હું સેવ એઝ કમાન્ડ પર ક્લિક કરું છું. મારે અહીં ફાઇલનું નામ ચેન્જ કરવું છે. ખાલી હું લખું છું અહીંયા ફર્સ્ટ ડોક્યુમેન્ટ, રાઈટ. તો હું અહીંયા લખીશ ખાલી ફાઇલનું નામ ફર્સ્ટ ડોક્યુમેન્ટ, રાઈટ. પહેલી ફાઇલ તો તમારી રહેશે, બરાબર, પણ આ ફાઇલનું નામ મેં ફરીથી આપી દીધું ફર્સ્ટ ડોક્યુમેન્ટ, ઓકે. તમે અહીંયા જોઈ શકો છો, બરાબર. હવે ફરીથી હું સેવ એઝ કમાન્ડનો ઉપયોગ કરીને બતાવજો. આ ફાઇલને મારે ડેસ્કટોપ પર સેવ કરવી. અત્યારે તો મારા કરંટ ફોલ્ડરમાં છે પણ મારે ડેસ્કટોપ પર સેવ કરવી છે. તો હું અહીંયાથી ડેસ્કટોપ સિલેક્ટ કરીશ, રાઈટ. ને પછી અહીંયાથી સેવ કરીશ.
તો તમે જોઈ શકો છો કે ડેસ્કટોપ પર મારી આ ફાઇલ જોવા મળશે. ઓકે, તો આ મુજબ આપણે ફાઇલને એક જગ્યાએથી બીજી જગ્યા પણ રિપ્લેસ પણ કરી શકીએ છીએ, રીનેમ પણ કર્યું. હવે આપણે એનું ફોર્મેટ ચેન્જ કરવાનું છે, રાઈટ. તો બાય ડિફોલ્ટ વર્ડપેડની ફાઇલ આપણે જ્યારે સેવ કરીએ છીએ તો RTF ફોર્મેટમાં હોય છે, રીચ ટેક્સ્ટ ડોક્યુમેન્ટ, રીચ ટેક્સ્ટ ફોર્મેટમાં હોય છે, રાઈટ. તો તમારે એને બીજા કોઈ ફોર્મેટમાં કરવું, જેવી રીતે કે પ્લેન ટેક્સ્ટમાં કરવું, પ્લેન ટેક્સ્ટ એટલે કે નોટપેડમાં, તો એ મુજબ કરી શકો છો. ઓપન ડોક્યુમેન્ટ ટેક્સ્ટમાં કરી શકો છો, ઓપન XML ડોક્યુમેન્ટ, અધર ફોર્મેટ્સમાં પણ કરી શકો છો. ઓકે, તો સેવેસ પર ક્લિક કરો, રાઈટ. પછી અહીં નીચે ક્લિક કરશો, રાઈટ. તો સેવેસ ટાઈપ કયા કયા છે તો અહીં પણ જોવા મળશે તમને, બરાબર. ટેક્સ્ટ ડોક્યુમેન્ટ, યુનિકોડ ટેક્સ્ટ ડોક્યુમેન્ટ, આ મુજબ બીજા ફોર્મેટમાં તમે ફેરવી શકો છો. જો હું ટેક્સ્ટ ડોક્યુમેન્ટ આપીશ, રાઈટ, તો એ મારી નોટપેડની ફાઇલ બની જશે, રાઈટ. આપણે એકવાર ટ્રાય કરીએ. ઇન્ડેક્સ આપું છું, બરાબર. તો જુઓ, આ પહેલી જે ફાઇલ છે એ વર્ડપેડની છે અને બીજી ફાઇલ જે બની છે નોટપેડની ફાઇલ બની. ડાયરેક્ટ મારી ક્યાં ઓપન થશે? નોટપેડમાં. તો આ મુજબ આપણે ફાઇલને એક ફોર્મેટમાંથી બીજા ફોર્મેટમાં બદલી શકીએ છીએ. એટલે કે બીજા ફોર્મેટ ચેન્જ કરવાથી શું થશે, એ બીજા પ્રોગ્રામમાં ઓપન થશે. કેવા કે એના જેવો જે સિમિલર પ્રોગ્રામ હશે તેમાં, એટલે કે વર્ડ પ્રોસેસિંગ પ્રોગ્રામ હશે તેમાં જ થશે, રાઈટ. વર્ડપેડ છે તો નોટપેડમાં થશે, રાઈટ. એ પ્રમાણે પછી વર્ડપેડનું તમે એક્સેલ કે પછી પાવર પોઈન્ટમાં નહીં કરીશું. ઓકે, તો આ મુજબ આપણે સેવેસ કમાન્ડનો ઉપયોગ જોયો. ફરી આપણે જોઈશું પ્રિન્ટ કમાન્ડની મદદથી તમે એની શોર્ટકટ કી છે Ctrl+P, એટલે કરંટ ડોક્યુમેન્ટ છે તેની પ્રિન્ટ આપી શકો છો, બરાબર. અત્યારે તો આપણે જે ફાઇલ બનાવી છે તે આપણા કોમ્પ્યુટરમાં સેવ છે, રાઈટ. પણ જો આપણને પેપર પર જોઈએ, હાર્ડ કોપી જોઈએ, ત્યારે આપણે પ્રિન્ટ કમાન્ડનો ઉપયોગ કરીશું અને ત્યારબાદ પ્રિન્ટરની મદદથી આપણે ઝડપથી કોઈ પણ પ્રિન્ટ મેળવી શકીએ. હવે જેવું હું પ્રિન્ટ કમાન્ડ પર ક્લિક કરું છું તો રાઈટ સાઈડ પર તમને આ પેનલમાં પ્રિન્ટ, ક્વિક પ્રિન્ટ અને પ્રિન્ટ પ્રિવ્યુ એવા 3 ઓપ્શન્સ જોવા મળશે, રાઈટ. તો પ્રિન્ટ કમાન્ડથી કે ડાયરેક્ટ પ્રિન્ટર સિલેક્ટ કરીને ડાયરેક્ટ પ્રિન્ટર નીકાળી દેશે. ક્વિક પ્રિન્ટથી પણ એ રીતે થશે. પ્રિન્ટ પ્રિવ્યુ ઓપ્શન શું છે? પ્રિન્ટ પ્રિવ્યુ ઓપ્શનથી તમે ડોક્યુમેન્ટ તમારું એટલે કે પેજ કઈ રીતની પ્રિન્ટ નીકળશે તે મુજબ તમે જોઈ શકો છો, રાઈટ. એને ઝૂમ ઇન ઝૂમ આઉટ કરીને જોઈ શકો છો. પેજ સેટઅપ પણ કરી શકો છો. તો અહીં પેજ સેટઅપ પર હું ક્લિક કરીશ. જે રીતે આપણે નોટપેડમાં પ્રિન્ટ કાઢવા પહેલાં પ્રિન્ટ પ્રિવ્યુ જોતા હતા તે રીતે અહીં પ્રિન્ટ પ્રિવ્યુ જોઈને પેપરની સાઇઝ સેટ કરી શકે છે. માની લો કે મારે A4 સાઇઝ સેટ કરવી છે. ત્યારબાદ લેન્ડસ્કેપ, પોર્ટ્રેટ, લેન્ડસ્કેપ, ઓરિએન્ટેશન જે આપણે રીતે આપી શકીએ. માર્જિન સેટ કરી શકીએ. હું અહીંયા 1 આપું છું, તો બંને સાઈડ હું 1 આપું છું. ઓકે, ટોપ બોટમમાં પણ 1 આપું છું. તો જે રીતનું પ્રિવ્યુ જોવા મળશે એ મુજબ જ તમારા પેજ પર જોવા મળશે. ત્યારબાદ હું ઓકે આપું. તો આ મુજબ પણ આપણે પેજ સેટઅપ કરી શકીએ છીએ, બરાબર. પ્રિન્ટ ઓપ્શનમાં જઈને હવે હું અહીંયા ક્લોઝ પ્રિન્ટ પ્રિવ્યુ કરીશ તો પ્રિન્ટ પ્રિવ્યુમાંથી આપણે બહાર નીકળી શકીએ છીએ. ફરી ફાઇલ ટેબ પર ક્લિક કરીએ. પેજ સેટઅપ ઓલરેડી આપણે જોઈએ જ લીધું છે, બરાબર. પ્રિન્ટ ઓપ્શનમાં પ્રિન્ટ પ્રિવ્યુમાં જઈને પેજ સેટઅપ એ મુજબ જ પેજ સેટઅપ અહીંથી પણ ડાયરેક્ટલી તમે ઓપન કરી શકો છો. ઓકે, તો આ મુજબ આપણે માર્જિન સેટ કરી શકીએ છીએ. બીજું કે સેન્ડ ઇન ઈમેલ, એટલે કે ઈમેલથી તમારે ડાયરેક્ટ મોકલવું હોય તો મોકલી શકો. અબાઉટ વર્ડપેડ, તો વર્ડપેડ શું છે, તેનું વર્ઝન કયું છે, તેના વિશેની માહિતી તમે અહીંયા મેળવી શકો છો. ઓકે, અને ત્યારબાદ એક્ઝિટ, તો એક્ઝિટ કમાન્ડ પર ક્લિક કરવાથી તમારું વર્ડપેડ બંધ થઈ જશે. ઓકે, તો આ મુજબ તમારે ફાઇલ ટેબનો ઉપયોગ કઈ રીતે થાય, બરાબર. તો તેના વિશે તમારે એકવાર પ્રેક્ટિસ કરી લેવી. ઓકે સ્ટુડન્ટ્સ, થેન્ક યુ. હેવ અ ગ્રેટ ડે. બાય બાય.